VK Edit તો સ્વાગત છે ગાઈસ તમારું વિકેટિંગની નેક્સ્ટ વીડિયો તો હું છું કેતન ચૌહાણ સ્ટાર્ટિંગમાં જે ડેમો ટ્યુટોરિયલ જોયું બરાબર છે તેવું ટ્યુટોરિયલ્સમાં આપણે શીખવાના છે. તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર કરવાનું ના ભૂલતા, કારણ કે આવા જ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે બરાબર છે ગાઈસ. અને જે આપણી XML પ્રેસની લિંક છે એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમને કંઈ પણ પ્રોબ્લેમ પડે મારી ડાઉનલોડ કરતા તો તમે મને કમેન્ટ કરી શકો છો, તમે પ્રાઇવેટ મેસેજ પણ કરી શકો છો બરાબર છે ગાઈસ. તો સિમ્પલ રીતે આપણી જે Alightmotion એપ્લિકેશન છે તેને તમારે સિમ્પલ રીતે ઓપન કરવાની છે. ઓપન કરશો ત્યારબાદ ગાઈસ તમારે અહીંથી જે આપણી લિંક મળી જશે તમને બરાબર છે XML ની બીટમાર્કની, તેને તમારે સિમ્પલ રીતે ઓપન કરવાની છે. ઓપન કર્યા બાદ જે આપણી બીટમાર્ક છે તેને તમારે અંદર સોંગ મળી જશે. સોંગની અંદર તમને બીટમાર્ક પણ મળી જશે બરાબર છે કે આ પ્રકારે તમે જોઈ શકો છો બરાબર છે. ત્યારબાદ તમારે પહેલાં સુધારવાનું છે. પહેલાં સુધાર્યા બાદ જે પ્લસ વાળો જે આઇકન છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ ગાઈસ જે મીડિયા ઓપ્શન છે તેની ઉપર તમારે સિમ્પલ રીતે ક્લિક કરીને તમારો ફોટો લેવાનો છે. આ ફોટો તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે બરાબર છે. ત્યારબાદ જે ફોટો છે એની લેન્થ તમારે મ્યુઝિકને એન્ડ સુધી કરવાની છે બરાબર છે. મ્યુઝિકને એન્ડ સુધી ફોટોની લેન્થ થઈ જાય એટલે તમારે સિમ્પલ રીતે બેક આવતું રહેવાનું છે. પહેલાં સુધી આવીને તમારે સિમ્પલ રીતે પ્લસ વાળો જે આઇકન છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ ગાઈસ ટેક્સ્ટ વાળો જે ઓપ્શન છે તેની ઉપર તમારે સિમ્પલ રીતે ક્લિક કરવાનું છે. અને ક્લિક કર્યા બાદ ગાઈસ કંઈક આ પ્રકારનો તમારે સિમ્પલ રીતે જે ટેક્સ્ટ હોય એ તમારે લિરિક્સ પ્રમાણેથી એડ કરવાના રહેશે બરાબર છે ગાઈસ, એટલે કે લખવાના રહેશે, ટાઈપ કરવાના રહેશે બરાબર છે. તો તમે જોઈ શકો છો કે આ પ્રકારે હવે તમારી કલર છે એ તમે કોઈ પણ સારો કલર એક રાખી શકો છો બરાબર છે. તમારા અકોર્ડિંગ જે પણ તમને સારો કલર રાખી શકો છો, જે પણ તમને ગમતો હોય તે બરાબર છે. તો આપણે વ્હાઇટ કલર રાખેલો છે. ત્યારબાદ ગાઈસ તમે જોઈ શકો છો આ રીતે જે પણ સારો ફાઉન્ટ હોય એ તમારે લઈ લેવાનો છે ગાઈસ બરાબર છે. જે આપણે ફાઉન્ટ વાપર્યો છે એ ફાઉન્ટ તમને એટલે કે Alightmotionની અંદર જ મળી જશે બરાબર છે. ત્યારબાદ ગાઈસ જે આપણી જે બીટમાર્ક છે તેની આગળનો પાર્ટ હોય એ તમારે સિમ્પલ તેને કટ કરવાનો છે. કટ કર્યા બાદ ગાઈસ તમે જોઈ શકો છો આ રીતે આપણું જે ટેક્સ્ટ લિરિક હવે થઈ ગયું છે. હવે ગાઈસ એમાં ઇફેક્ટ એડ કરવાનું છે. તો એમાં સિમ્પલ રીતે બેક જવાનું છે. બેક જાય બાદ ગાઈસ આપણે જે બીજી XML છે સેકન્ડ XML તેને તમારે ઓપન કરવાની છે. ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો આપણી ટેક્સ્ટ ઇફેક્ટ છે તો તમારે સિમ્પલ ટેક્સ્ટ વાળું જે લેયર છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ઇફેક્ટ વાળો ઓપ્શન તમારે થ્રીડમાં જઈને સિમ્પલ તમારે કોપી ઇફેક્ટ કરી નાખવાનું છે. ત્યારબાદ તમારે સિમ્પલ રીતે બેક જવાનું છે. બેક જાય બાદ ગાઈસ આપણી બીટમાર્ક વાળું જે પ્રોડક્ટ છે તમે એને ઓપન કરવાનું છે. ઓપન કર્યા બાદ ગાઈસ આપણું પહેલું લેયર છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ઇફેક્ટ વાળો ઓપ્શન જઈને થ્રીડમાં જઈને તમારે સિમ્પલ રીતે પેસ્ટ કરવાનું રહેશે. કંઈક આપણે એટલે આપણી જે ઇફેક્ટ છે એ લાગી જશે. તમે જોઈ શકો છો ટેક્સ્ટ લેયર ઉપર. હવે ગાઈસ તમારે સિમ્પલ રીતે આ રીતે જેટલા પણ અહીંથી લિરિક્સ આવે છે સોંગ પ્રમાણે તમારેથી લઈ લેવાના રહેશે બરાબર છે ગાઈસ. બીટમાર્ક મેં કરેલા જ છે ગાઈસ બરાબર છે. તમારે સિમ્પલ રીતે એને તમારે જે લિરિક્સ આવતી હોય તમારે સિમ્પલ રીતે લખીને તમારે જે ઇફેક્ટ છે એને તમારે એડ કરવાની રહેશે બરાબર છે ગાઈસ. તમે જોઈ શકો છો આપણે વિડીયોને થોડુંક આપણે સ્કીપ કરીશું, બધા લિરિક્સ લાગી ગયા છે. હવે ગાઈસ તમારે અહીંથી સિમ્પલ રીતે જે ફોટો છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને ક્લિક કર્યા બાદ ગાઈસ ઇફેક્ટ આપણે એડ કરવાની છે ફોટા ઉપર. તો તમારે સિમ્પલ રીતે ફોટાવાળી જે લેયર છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ ગાઈસ ઇફેક્ટ વાળો જે ઓપ્શન છે તેની ઉપર તમારે સિમ્પલ રીતે ક્લિક કરીને એડ ઇફેક્ટ પર ક્લિક કરવાનું છે. અને ક્લિક કર્યા બાદ ગાઈસ તમે જોઈ શકો છો મેં રાઉન્ડ કર્યું છે એ ઇફેક્ટને તમારે લઈ લેવાની છે વ્હાઇટ ડોટ્સ વાળી બરાબર છે ગાઈસ. ત્યારબાદ ગાઈસ તમારે સિમ્પલ રીતે જે ફોટાની પહેલાં જ તમારે કીમાં કાપી દેવાની છે. હવે ગાઈસ જે ફોટાની લાસ્ટમાં તમારે સિમ્પલ રીતે બીજી કીમાં કાપવાની છે. ત્યારબાદ ગાઈસ તમે જોઈ શકો છો જે વાયવાળો જે ઓપ્શન છે હું એડ શકો છો, તમે જોઈ શકો છો મેં રાઉન્ડ કરું છું બરાબર છે ગાઈસ. વાયવાળો જે ઓપ્શન છે વચ્ચેવાળો તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ રીતે તમારે થોડુંક ઇન્ક્રીઝ કરવાનું રહેશે બરાબર છે ગાઈસ. તમારા અકોર્ડિંગ થોડુંક ઇન્ક્રીઝ કરવાનું રહેશે બરાબર છે. વધારે ઓછી કરશો તો પણ ચાલશે બરાબર છે ગાઈસ. તો જો તમે જોઈ શકો છો આપણું જે વિડીયો છે જોરદાર રીતે બની તૈયાર થઈ ગયું છે. હવે ગાઈસ તમારે ઉપર જે અનુસાર છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને જે વિડીયો છે એને તમારે સિમ્પલ રીતે તમારી ગેલેરી અંદર એક્સપોર્ટ કરી લેવાનું રહેશે બરાબર છે ગાઈસ. તો હવે તમને વિડીયો ગમ્યું છે, વિડીયો ગમ્યું હોય તો એક લાઈક કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરવાનું ના ભૂલતા બરાબર છે ગાઈસ. તો ગાઈસ કંઈ પણ પ્રોબ્લેમ પડે તો તમે મને કમેન્ટ તો તમે મેસેજ પણ કરી શકો છો બરાબર છે. તો પછી મળશું નેક્સ્ટ અંદર. જય માતાજી.